નમસ્કાર દોસ્તો, આજે આપણે ખાટલામાં ડિઝાઇન કેવી રીતે બનાવી એની વાત કરીશું. તો આ ડિઝાઇન છે, આમાં કેવી રીતે દોરી ઉપાડવાની અને દબાવવાની એના વિશે વાત. તો આજે આપણે આ ડિઝાઇન આપણે શીખીશું. તો આપણે શરૂઆતમાં આ 20 દોરી છે. તો આપણે પહેલી દોરીને અહીંયાથી વાત કરીએ તો 3 ઉપાડવાની છે, 1 દબાવવાની છે, 3 ઉપાડવાની, 1 દબાવવાની, 3 ઉપાડવાની, 1 દબાવવાની. આમ દરેક જગ્યાએ આવી રીતે કરવાનું છે, કાટલા સુધી આવી જ રીતે કરવાનું. તો પહેલી દોરીની વાત કરીએ તો આપણે અહીંયા 3 દબાવવાની છે, 1 ઉપાડવાની, 3 દબાવવાની. ફરીથી અહીંયા એ જ રીતે 3 ઉપાડવાની, 1 દબાવવાની, 3 ઉપાડવાની, 1 દબાવવાની, 3 ઉપાડવાની, એ રીતે. હવે આપણે કરીએ બીજી દોરીની વાત. તો અહીંયા 3 દબાવવાની, 3 ઉપાડવાની, 3 દબાવવાની, એ જ રીતે આપણે 3 ઉપાડવાની, 1 દબાવવાની, 3 ઉપાડવાની, 1 દબાવવાની, એ જ રીતે. હવે આપણે વાત કરીએ 3 નંબરની દોરી. તો અહીંયા અમે 3 દબાવી છે, 5 ઉપાડી છે, 3 દબાવી છે. દોરી નંબર 4, 3 દબાવવાની, 3 ઉપાડવાની, 1 દબાવવાની, 3 ઉપાડવાની, 3 દબાવવાની. દોરી નંબર 5. તો આપણે 3 દબાવવાની, 3 ઉપાડવાની, 3 દબાવવાની, 3 ઉપાડવાની અને 3 દબાવવાની. હવે આપણે આ દોરીની વાત કરીએ. 3 દબાવવાની, 3 ઉપાડવાની, 5 દબાવવાની, 3 ઉપાડવાની અને 3 દબાવવાની. હવે દોરીની આની વાત કરીએ. 3 દબાવવાની, 3 ઉપાડવાની, 3 દબાવવાની અને 1 ઉપાડવાની આ વચ્ચે. ફરીથી 3 દબાવવાની, 3 ઉપાડવાની અને 3 દબાવવાની. એ જ રીતે જુઓ, આ તમે જોઈ શકો છો. તમે વિડીયો રોકી અને તમે આ ડિઝાઇન જોઈ અને બનાવી શકો.